નમસ્કાર દોસ્તો, તો યાર વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને મિત્રો આજે આપણે લઈને આવી ગયા છીએ એક જબરદસ્ત વિડીયો અને તમે જોઈ શકો છો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રાકેશભાઈ વિશે। તમે જોઈ શકો છો મિત્રો રાકેશભાઈને તો તમે જરૂરથી ઓળખતા હશો। તો મિત્રો રાકેશભાઈ એટલે કે આપણા ગુજરાતના મહાન ફેમસ એવા રાકેશ બારોટ અને તમે જોઈ શકો છો મિત્રો આપણે આવી ગયા છીએ એના એકાઉન્ટમાં, ઓફિશિયલ એકાઉન્ટ છે ને એ એકાઉન્ટની અંદર મિત્રો એને પોસ્ટ કરેલું છે। તમે જોઈ શકો છો એના ઘરે એક દીકરાનો જન્મ થયો છે મિત્રો। તો મિત્રો યાર આ રાકેશભાઈનો દીકરો છે, તમે જોઈ શકો છો મિત્રો 100% સાચી વાત છે। આ રાકેશભાઈનું ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ છે મિત્રો, તમે જોઈ શકો છો બ્લુ ટીક વાળો ઇન્સ્ટાગ્રામ છે। તો મિત્રો આ રાકેશભાઈનો દીકરો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને એકવાર જણાવી દેજો। મિત્રો તમે જોઈ શકો છો આપણા ગુજરાતના મહાન એવા ફેમસ કલાકાર રાકેશ બારોટ અને મિત્રો રાકેશ બારોટને ભગવાનની દયાથી 2 બાળકો થઈ ગયા છે। તમે જોઈ શકો છો મિત્રો રાકેશ બારોટની એક પહેલાથી પણ એક દીકરી હતી, તમે જોઈ શકો છો મિત્રો એ દીકરીના પણ ફોટા તમે જોઈ શકો છો। રાકેશ બારોટનું ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે મિત્રો, તમે જોઈ શકો છો બ્લુ ટીક વાળું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે એનું। તો મિત્રો સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહી છે આ છે રાકેશ બારોટની દીકરી અને મિત્રો હવે એના ઘરે એક બીજો દીકરાનો પણ જન્મ થયો છે। મિત્રો તમે જોઈ શકો છો આ રાકેશ બારોટની દીકરી છે અને મિત્રો તમને દીકરાનો પણ ફોટો મેં પહેલા બતાવ્યો, તમે જોઈ શકો છો રાકેશ બારોટનું ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે બ્લુ ટીક વાળો। અને મિત્રો એને કોમેન્ટ સેક્શનની અંદર આપણે જોઈએ તો માણસોએ શું કોમેન્ટ કરી છે તમે જોઈ શકો છો મિત્રો। યાર કોંગ્રેચ્યુલેશન, હેપી બર્થડે, કોંગ્રેચ્યુલેશન એવી રીતે મિત્રો ઘણી કોમેન્ટ કરેલી છે। તો મિત્રો યાર આપણે ભગવાનને દુઆ કરીશું કે રાકેશ બારોટનો છોકરો છે એ પણ મિત્રો રાકેશ બારોટની જેમ જ તે સિંગર બને, એટલે કે મિત્રો કલાકાર બને અને આપણી સમક્ષ રજૂ થાય અને રાકેશ બારોટની જેમ જ તે આપણી સામે મિત્રો ગીત ગાય, મીઠો મધુર એનો અવાજ મિત્રો આપણને સાંભળવા મળે, એટલે એવી આપણે દુઆ કરીશું। અને મિત્રો તમે જોઈ શકો છો યાર અહીંયા રાકેશ બારોટના છોકરાને ઘણા બધા મિત્રો કોમેન્ટ કરીને વિશ કરી છે। તો મિત્રો એની આપણે થોડીક કોમેન્ટો પણ વાંચીશું। તમે જોઈ શકો છો મિત્રો અહીંયા ઘણા બધા બ્લુ ટીકવાળા એવે પણ કોમેન્ટ કરેલી છે। તમે જોઈ શકો છો મિત્રો અહીંયા રાજદીપ બારોટ એ પણ મિત્રો તમે કલાકાર છે, એને અવાજ પણ તમે મિત્રો જોયો હશે, એને પણ કોંગ્રેચ્યુલેશન કરીને મિત્રો કોમેન્ટ કરેલી છે। તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા બ્લુ ટીકવાળા પણ એકાઉન્ટ છે। તો મિત્રો અહીંયા રાજલ બારોટે પણ કોમેન્ટ કરી છે, તમે જોઈ શકો છો મિત્રો એનો પણ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે મિત્રો, ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે બ્લુ ટીક વાળો। અને મિત્રો અહીં તમે જોઈ શકો છો યાર ઘણા બધા કોમેન્ટ કરેલી છે મિત્રો, તમે જોઈ શકો છો તેજલ ઠાકોર ઓફિશિયલ એ પણ મિત્રો તમે જોઈ શકો છો એનું પણ એકાઉન્ટ છે। અને મિત્રો અહીં ઘણી બધી કોમેન્ટ કરેલી છે કોંગ્રેચ્યુલેશન એવી મિત્રો। કિંજલ દવેએ પણ કોમેન્ટ કરેલી છે, તમે જોઈ શકો છો મિત્રો યાર બ્લુ ટીક વાળો એનું પણ એકાઉન્ટ જોવા મળી શકે છે આપણને। અને મિત્રો તો યાર તમને ખબર હશે કિંજલ દવેની સગાઈ પણ હમણાં થોડા દિવસથી તૂટી ગઈ છે, એ પણ મિત્રો તમે વિડીયો જોઈ લીધો હશે, યુટ્યુબમાં ઘણા બધા મિત્રો વિડીયો બનાવે છે એ પણ તમે જોયો હશે। તો બસ મિત્રો યાર આજના વિડીયોમાં આટલું જ તે। આશા રાખું છું કે તમને આજનો આપણો આ વિડીયો ગમ્યો હશે। મિત્રો હજી સુધી જો તમે આપણા વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી નાખજો ને આપણી ચેનલ ઉપર નવા છો એટલે કે મિત્રો પહેલી વાર આવ્યો છે અને હજી સુધી તમે આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ દોસ્તો યાર સબસ્ક્રાઈબ પણ કરતા જાજો।